નમસ્કાર મિત્રો, જંગલી જડીબુટ્ટીઓના પરિચયમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને બાબા ગોરખનાથની એક અદ્ભુત જડીબુટ્ટીઓનો પરિચય આપવાનો છું, જે ખાસ કરીને કોઈને શ્વાસની તકલીફ હોય, કોઈને અતિશય ઉધરસની તકલીફ હોય, શરદી વારંવાર થઈ જતી હોય, કમળો થયો હોય, આંતરડામાં કૃમિ હોય, આવા તો અનેક રોગ ઉપર મિત્રો આ બાબા ગોરખનાથની પ્રિય જડીબુટ્ટી હતી અને એટલું અદ્ભુત કામ કરશે કે તમને કલ્પના પણ નહીં હોય. માટે વિડીયો અંત સુધી જોજો, સંપૂર્ણ માહિતી તમને આજે મળવાની છે. પહેલાં મિત્રો આપણે આ વનસ્પતિના નામનો પરિચય મેળવી લઈએ. તો આ વનસ્પતિને મિત્રો ગુજરાતીમાં ગોરખ ગાંજો કહે છે. ગોરખ ગાંજો અથવા ભોંય જડી અથવા કપૂરી મધુરી આવા નામ છે. અને તમારા વિસ્તારમાં કંઈક અલગ નામ હશે. જો ખાસ કોઈ અલગ નામ હોય તો એક કોમેન્ટ જરૂર કરજો. હિન્દીમાં આને ગોરખ બુટી અથવા કપૂર જડી આવું નામ છે, બરાબર. અને લેટિન નામ છે એરુઆ લેનેટા. આના નામનો પરિચય હતો. હવે મિત્રો હું તમને આની થોડીક ઓળખાણ આપું કે તમે આને તાત્કાલિક કેવી રીતે ઓળખી જાઓ ગમે ત્યાં જો, બરાબર. તો એની ચિહ્નો તમે યાદ રાખજો. આ છોડ હોય ને ચોમાસામાં વધારે જોવા મળે છે, બરાબર. પહેલું આ, અને તે 1 થી 2 ફૂટ જેટલા વધેલા જોવા મળે છે અને ક્યારેક ક્યારેક જમીનમાં પથરાયેલા પણ જોવા મળે છે, બરાબર. આ છોડ હોય ને એમાં સફેદ આછી રૂવાળી હોય છે, બરાબર. રૂછાળ, વાળની રૂછાળ હોય ને એવું જોવા મળે છે, સફેદ, બરાબર. પછી બીજું કે તેના મૂળમાં થોડીક, મૂળ કાઢીને તમે સુગંધ લ્યો ને તો એમાં થોડીક કપૂર જેવી સુગંધ આવતી હોય, માટે એનું ગુજરાતીમાં મિત્રો કપૂર જેવી સુગંધ આવતી હોવાથી એને કપૂરી મધુરી એવું નામ પણ છે ગુજરાતીમાં, બરાબર. અને પાનને હાથમાં તમે આમ ઘસો ને પછી આમ સ્માઇલ લ્યો ને પાનની, તો આપણે તાંજરીઓ આવે ને ખાવાનો ભાજી, એવી એની વાસ આવે છે એમાં, બરાબર. આ પણ એક એની સરસ મજાની ઓળખાણ છે. અને આ છોડમાં તુલસીની જેમ મિત્રો માંજર આવે છે, બરાબર. જે માંજર નીકળતા હોય ને તુલસીમાં, એવી જ આમાં પણ માંજર નીકળે છે. સફેદ આછા ફૂલ હોય છે, એકદમ નાના નાના. અને હવે આ છોડને ગોરખ ગાંજો એટલા માટે નામ પડ્યું એ હું તમને કહું છું કે બાબા ગોરખનાથ હતા ને, જે એક મહાન સંત થઈ ગયા છે, તે પોતાના શિષ્યોને જ્યારે કોઈ પણ પ્રકારની વ્યાધિ હોય ને ત્યારે આ ચલમમાં નાખી અને એને પીવડાવતા, બરાબર. અને એના ઉપરથી આ બુટ્ટીનું નામ ગોરખ બુટ્ટી અથવા ગોરખ ગાંજો એવું નામ પડ્યું. હવે મિત્રો આપણે એના ઉપયોગ તરફ જઈ રહ્યા છીએ. એ પહેલાં હું તમને એક વિનંતી એ કરવા માગું છું કે જો તમે ચેનલમાં પહેલી વાર વિડીયો જોતા હોય અને તમને આવા અદ્ભુત વિડીયોમાં રસ હોય, અલગ અલગ વનસ્પતિ પરિચયમાં રસ હોય, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. નીચે જે લાલ કલરનું બટન દેખાય છે એ, બરાબર. અને જેનાથી તમને આવા વિડીયો મળતા જ રહેશે. અને હા મિત્રો, જો અમારી મહેનત સારી લાગે, તમને એમ થાય કંઈક નવી માહિતી છે, સારી માહિતી આપી રહ્યા છે, તો એક લાઈક જરૂર કરજો. પ્રેરણા ખૂબ મળશે આવા વિડીયો બનાવવાની, બરાબર. હવે આપણે એના ઉપયોગ જોઈએ. મિત્રો, પહેલો ઉપયોગ આવે છે કમળા ઉપર. જો કોઈને કમળો થયો હોય તો એ વ્યક્તિએ શું કરવાનું છે, બરાબર, એના મૂળ લઈ લેવાના છે, બરાબર. મૂળ લઈ અંદરથી એને દહીં સાથે વાટી નાખવાના, ઘસી નાખીને વાટી નાખવાના, બરાબર. 20 ml થી 30 ml જેટલું એ જે દહીં સાથે વાટેલા છે ને, મૂળ સાથે દહીં, એ તમારે લેવાનું છે કમળા ઉપર બંને ટાઈમ. ખૂબ લાભ મળશે, બરાબર. બીજો પ્રયોગ આવે છે, જો કોઈ મિત્રને આંતરડામાં કૃમિ હોય, આ બહુ ભયંકર પ્રશ્ન છે, તો એણે શું કરવાનું છે, સરસ મજાનું છે, યાદ રાખજો. 20 થી 30 પત્તા આ ગોરખ ગાંજાના લેવાના છે. 3 કપ પાણી નાખવાનું, એને ઉકાળી નાખવાના, એકદમ ઉકળવા દેવાના. 1 કપ વધે ને ત્યારે ઉતાર લેવાનું, બરાબર. પછી પાણી ગાળી લેવાનું અને એ પાણી દિવસમાં 3 વાર તમારે પીવાનું છે. આંતરડામાં પડેલા કૃમિ એકદમ નાશ થઈ જાય મિત્રો. આ પણ એનો અદ્ભુત એક પ્રયોગ છે. સંધિવા હોય, બરાબર, સાંધાના દુખાવા હોય, બરાબર, એમાં પણ આના મૂળનો પાવડર પીવામાં આવે છે. મૂળ હોય એનો પાવડર કરીને 10 ml લેવાનો. કેટલો? સંધિવામાં પણ આને 10 ml જેટલો તમારે એમાં મૂળમાં લઈ શકો, બરાબર. હવે જો કોઈને મિત્રો અત્યારે ખાસ શરદીની મોસમ છે, શરદીમાં પણ આનો ઉપયોગ ખાસ છે. આના પંચાંગનો ઉકાળો હોય છે. મૂળ, પાન, ફળ બધું લઈ લેવાનું, બરાબર. એને વાટી નાખવાનું, ખાંડી નાખવાનું, પછી એનો ઉકાળો કરવાનો છે. અને આ ઉકાળો તમે પીશો તો તમને શરદીમાં પણ ખાસ લાભ મળશે, બરાબર. આપણે એક ખૂબ સરસ પ્રયોગ છે. હવે મિત્રો સૌથી અગત્યનો આવે છે દમ અને ઉધરસ ઉપર આનો પ્રયોગ.
મિત્રો શ્રેષ્ઠ પ્રયોગ એવો છે કે જે બાબા ગોરખનાથ કરતા, જે ઉધરસ અને દમ કે શ્વાસ હોય ને એના ઉપર છે. તમારે ગોરખ ગાંજાના સુકાયેલા પાન લેવાના છે. નિયમો યાદ રાખજો ખાસ, સુકાયેલા પાન, અને એમાં સફેદ જે દેખાય ને માંજર, બરાબર, એ બંને સૂકવી નાખવાના. પછી સુકાઈ જાય ને પછી જેમ સાધુ લોકો ચલમ પીવે ને, ધતુરી ચલમ જેને આપણે કહીએ, એ ચલમમાં આ ભૂકો પાનનો અને માંજરનો ભૂકો આ બંને નાખી અને જેમ ચલમ પીવામાં આવે છે ને, એવી રીતે જે દર્દી હોય ને એને ચલમ પીવડાવવામાં આવે ને આ પાનનો, તો એને દમ અને ઉધરસ ઉપર બેસ્ટ રિઝલ્ટ મળશે. બરાબર, અદ્ભુત પ્રયોગ છે મિત્રો. અને બીજું, જો મિત્રો કોઈને અત્યારે શરદી હોય એના માટે, એને મટાડવા માટે અમે એક ચૂર્ણ તૈયાર કર્યું છે. બરાબર, આ ચૂર્ણ જો તમે ઘરે જ બનાવી શકશો, જો તમે આ નો વિડીયો જોયો તો હું એની ઉપર લિંક આપું છું, આઈ બટન ઉપર. બરાબર, તમે ખાસ જોજો, શરદી માટે અત્યારે બેસ્ટ એ કામ કરે છે. બરાબર, અને હા, કોઈને માથું દુખતું હોય, સિરદર્દ ઉપર, તો આના મૂળ લઈ, બરાબર, એનો લેપ કરી, આ ગોરખ ગાંજાનો આ એક અલગ પ્રયોગ છે, અને મૂળ લઈ અને એને ઘસવામાં આવે ને માથામાં, તો એના ઉપર પણ મિત્રો આ અદ્ભુત કામ કરે છે. આ હતા આપણા ગોરખ ગાંજાના પ્રયોગો, ઉપયોગ. મિત્રો જો વિડીયો સારો લાગ્યો હોય, તમને એમ થયું કંઈક ઉપયોગી છે, તો મિત્રો તમે શેર જરૂર કરજો. બરાબર, જેથી કોઈને લાભ મળશે. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ મિત્રો.